હેલો ફ્રેન્ડ્સ, હવે આ રકમની અંદર જોઈએ. Three resistance of 40 ohm, 60 ohm, 80 ohm are connected in delta. Find their equivalent star connected network. બરાબર, આગળ આપણે એક્ઝામ્પલ સોલ્વ કરી ચૂક્યા છીએ. સ્ટાર થી ડેલ્ટા, ડેલ્ટા થી સ્ટાર, સેમ એઝ ઇઝ રકમ છે. એ પ્રમાણે જ આપણે સ્ટેપ ફોલો કરવાના છે. 40 ઓમ, 60 ઓમ, 80 ઓમ ના ત્રણ અવરોધ ડેલ્ટામાં જોડાયેલ છે, તો તેને સંકર સ્ટાર કનેક્ટેડ નેટવર્ક શોધો. બરાબર છે, બરાબર છે. ડેલ્ટામાંથી સ્ટાર કરવાનું છે. ઓકે, అయితే ડેટા હોય આપણે શોધવાનું સ્ટાર. બરાબર છે, ઓકે. અહીંયા R12 કિંમત આપી 40 ઓમ. અહીંયા આપી છે R23 અને કિંમત આપી છે 60 ઓમ અને કિંમત આપી છે R31 80 2 3. અહીંયા જોઈએ R1 R2 R3. બરાબર, આની બધી કિંમત કાઉન્ટ કરવાની સ્ટાર ની અંદર. આપણે શું શોધવાનું? સ્ટારમાં કન્વર્ટ કરવાનું છે. આ વેલ્યુને સ્ટારમાં લાવવાની છે. ઓકે, તો જો મિત્રો, પેલા એ વસ્તુ સમજીએ કે આ બન્યું કેવી રીતે. R12 બરાબર છે. જો આ પોઈન્ટ, આ બે પોઈન્ટ ભેગા થાય R12 બને. બરાબર છે. આ પોઈન્ટ ના પોઈન્ટ આ બે ભેગા થાય R23 બને. આ પોઈન્ટ ના પોઈન્ટ ભેગા થાય R3 બને. ઓકે, આ રીતે ડેલ્ટા કનેક્શન બને. બરાબર છે. અહીંયા R1 R2 R3. ઓકે, તો આપણે શોધવાનું છે હવે સ્ટાર ની અંદર શોધવાનું છે. સીધી વસ્તુ છે, એ રીતે શોધાય. તો R1 ઇક્વલ ટુ R12. જો 1 1 વાળું લેવાનું. R1 લીધું, એ 1 1 સમ હશે ભાઈ, એક આ વેલ્યુ છે. તો R12 લીધું, બીજું સમ હશે R3 માં. તો R3 1 લીધું, બસ આ ટોટલ R12 R23 પ્લસ R31. ઓકે, એ R12 ની કિંમત આપી શકેલી 40. ભાઈ 40 40 ગુણ્યા 8 ની કિંમત આપી 80. આ ત્રણ નો ટોટલ કરવા. બરાબર, 40 60 ને 80. 40 પ્લસ 60 પ્લસ 80. બરાબર, ટોટલ કરશો એટલે કઈ જવાબ મળશે 40 ગુણ્યા 80. બરાબર છે. 8 ને 4 12, 12 ને 6 18. 18 મૂકવાના, 1 2 3 3 મેળવ 1 2. બરાબર, 1800. ઓકે, સોરી, બરાબર 180 થશે. 40 પર 60 પર 80 કેટલા થશે? 180. ઓકે, બસ એ ઉડતું હતું ઉડાડવાનું, ઉડી ગયું. બે ઉડશે 4, બે ઉડશે 9.
બરાબર છે. આ બધાનું કરશો 17.8 ઓમ આવશે. ઓકે, હવે R2 શોધવાનું છે. બરાબર છે. તો શું કરવાનું? 2 વાળું પકડવાનું. હવે બે સમા આવે છે, એક આમાં આવે છે, બીજો બે આમાં આવે છે. આ બે લઈ લેવાના, R12 અને R23. બરાબર, બાકી બધું સેમ. ઓકે, તો જોઈ લઈએ. 40 ગુણ્યા 2 3 60 ભાગ્યા સીધું 180. ઓકે, 6 તરી 18. 40 ભાગ્યા 3 કરશો તો આવશે 13.3 હોય. ક્લિયર? ઓકે, એવી રીતે સેમ જોઈ લઈએ. એ રીતે અહીંયા જ આપણે સુધી કાઢીએ R3 ની વેલ્યુ. R3 બરાબર, 3 3 પકડવાના. 3 સમા આવે છે, ભાઈ કામ આવે છે, બીજે કામ આવે છે. આ 3 બે બંને જગ્યાએ આવે છે. તો લખવાનું R23 ગુણ્યા R31 ભાગ્યા R12 પ્લસ R23 ગુણ્યા પ્લસ R31. ઓકે, કિંમત મૂકવાની 60 ગુણ્યા 80 ભાગ્યા 180. ઓકે, ભાગ ચાલતા ચડાવવાના. 80 રાખવું જોઈએ. 100 તરી 18 3. બરાબર, 8 ભાગ્યા 3 કરશો એટલે કઈ કિંમત મળશે 80 ભાગ્યા 3 કરશો એટલે કિંમત મળશે 26.7. બરાબર, આ કિંમત મળી ગઈ. તો પેલા R1 ની કિંમત કેટલી મળી ભાઈ? 17.8. 17.8. R2 ની કિંમત મળી 13.3. R3 ની કિંમત મળી 26.7. ઓકે મિત્રો, તો આવી રીતે આપણે ડીસી સર્કિટના 19/6/2024 ના રોજ લેવાયેલા તમામ એક્ઝામ્પલ આપણે સોલ્વ કરી ચૂક્યા છીએ. તો આ વિડીયો સંપૂર્ણ જુઓ, શાંતિથી જુઓ. દરેક સ્ટેપ કેવી રીતે મૂકવા એ ખાસ તમને ખબર પડશે. જો આ વિડીયો સ્કીપ કરીને જોશો તો આપણે અહીંયા જીટીનું ડીસી સર્કિટનું 19/6/2024 ના રોજ લેવાયેલું આ એક્ઝામના તમામ એક્ઝામ્પલ આપણે સોલ્વ કરી ચૂક્યા છીએ. ઓકે, જય હિન્દ, જય ભારત.